મિત્રો, મારું નામ પરસોત્તમભાઈ કુશળભાઈ પરમાર છે. અગાઉ 2000ની સાલમાં મને હાઈ પ્રેશર થયું હતું. એ હાઈ પ્રેશર થવાના લીધે મગજની કોઈ નસ એવી દબાઈ હતી. તેના કારણે જે બ્લડ વ્યવસ્થિત ફરવું જોઈએ બોડીમાં એ ફરી નહોતું શકતું, અને જે લેફ્ટ સાઈડના થાપાની અંદર પહોંચી ન શકવાથી એ થાપો મારો બગડી ગયો અને કાળો પડી ગયો. એટલે એ થાપો મારે 2000 આજથી 4-5 વર્ષ પહેલા બદલવો પડ્યો, અને એ બદલ્યા પછી રાઈટ હેન્ડનો બદલવો પડ્યો. એટલે રાઈટ અને લેફ્ટ બંને મેં વાયરોગમાં ઓપરેશન કરાવ્યું છે, અને એનું રિઝલ્ટ અત્યારે હાલની તારીખમાં મને સારું લાગે છે, અને હું ચાલી શકું છું. મારો જો છેલ્લા ઓપરેશન અગાઉ 4-5 વર્ષ પહેલા 2017માં રાઈટ કર્યું, 2018માં લેફ્ટ કર્યું, એટલે 5 વર્ષ રનિંગ ચાલી રહ્યા છે. અને મેં તદુપરાંત મેં નોકરી બી કરી છે, અને હાલમાં હું પણ જોબ કરી રહ્યો છું. બીએમસીમાં, વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં હું નોકરી કરું છું, અને અગાઉ હજુ મારે 24 મહિના નોકરી કરવાની બાકી છે, એટલે 2 વર્ષ એ મારે આ જ પગ પર પૂરા કરવાના છે. અને મેં બહુ સારું વાયરોનું કામ અને એમનું ઓપરેશન કરવાની રીત અને મને જે ફેસિલિટી મળી એ મને ખૂબ જ ગમી. અને મારા જે તે વખતે એમને કર્યું તો મારા માટે તો ભગવાન જ ગણાય. મને આશા જ નથી કે હું ચાલી શકીશ. હું પોતે બેસ્ટ કે એ સર રાજીવ સર બેસ્ટ છે કે રાજેશ સર બેસ્ટ છે. વાયરોગ ઇઝ બેસ્ટ, મારા માટે તો બેસ્ટ જ છે.